વેલકમ ટુ ચેતુસ કિચન। આજે આપણે બનાવીશું ફાફડા ગાંઠિયા અને એને અહીંયા અમારે કાઠિયાવાડમાં તો એમ પાટા ગાંઠિયા પણ કહે છે। તો આજે આપણે ફાફડા ગાંઠિયા બનાવશું। એના માટે 1 કપ અહીંયા બેસન લીધું છે। એ આપણે ગમે તે ગાંઠિયા બનાવવા હોય ત્યારે આપણે બેસનનો જ ઉપયોગ કરવાનો, એટલે કે બેસન એકદમ સ્મૂથ અને એકદમ ઝીણું હોય છે, એટલે એના ગાંઠિયા બહુ મસ્ત થાય છે। એટલે આપણે અહીંયા બેસનનો જ ઉપયોગ કરશું। એટલે 1 કપ અહીંયા આપણે બેસન લીધું છે। બેસન હંમેશા ચાળીને જ લેવાનું। અહીંયા મેં બેસન ચાળી લીધું હતું અને 1/4 ટીસ્પૂન અહીંયા આપણે ખાવાના સોડા લીધા છે, એ અહીંયા આપણે ઉમેરી દેશું અને 1 ચમચી આપણે તેલ ઉમેરી દેશું। એ આપણે સોડાની ઉપર જ ઉમેરશું। અહીંયા આપણે બજાર જેવો જ ફાફડા ગાંઠિયાનો ટેસ્ટ લેવો છે અને જે કંદોની દુકાન જેવા જ આપણે ગાંઠિયા બનાવવાના છે। તો એવી રીતે જ આપણે બધો સ્વાદ લેવા માટે અહીંયા આપણે 1/2 ચમચી જેટલા મરી લીધા છે, અધકચરા મેં વાટી લીધા છે, એને અહીંયા ઉમેરી દેશું। અહીંયા 1/2 ચમચી જેટલા આપણે અજમા લીધા છે અને એને પણ આપણે હાથેથી મસળી અને એને પણ અહીંયા ઉમેરી દેશું। 1/2 ચમચી જેટલું આપણે મીઠું નાખશું, એટલે કે સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું। આ બધું સરસ એકદમ મિક્સ કરી લેશું આપણે લોટ સાથે। આ બધું એકદમ સરસ લોટ સાથે મિક્સ થઈ જવું જોઈએ। સોડા અને તેલ જો એ સરખું મિક્સ ન થયું હોય તો આપણા ગાંઠિયા છે ને લાલ થઈ જાય છે। તો આ વસ્તુનું આપણે ધ્યાન રાખવું પડે છે આ ગાંઠિયા બનાવવામાં। તો એક સરખું બધું લોટની સાથે મિક્સ થઈ જવું જોઈએ। હવે આપણે આ ગાંઠિયાનો લોટ બાંધશું, એટલે કે ચણાના લોટમાં પાણી ઓછું જોતું હોય એટલે આપણે જેમ જોશે એવી રીતે એનો ઉપયોગ કરશું। થોડું થોડું ઉમેરતું જવાનું અને આપણે લોટ બાંધતું જવાનું। અહીંયા આપણો આ લોટ બંધાઈ ગયો છે અને હવે આપણે એને સરસ મસળી લેશું, એટલે એકદમ સરસ આપણા લોટમાં કૂણ આવી જશે, એટલે કલર પણ ચેન્જ થઈ જશે આપણા લોટનો। જો અત્યારે આવો છે, પણ હવે આપણે સેજ તેલવાળો કરી અને કૂણવી લેશું મસળી થોડું તેલ ઉમેરી અને આપણે એને સરસ કૂણવી લેશું। આવો સરસ લોટ થઈ ગયો છે અને હજી આપણે થોડી વાર મસળશું એટલે એનો કલર ચેન્જ થઈ જશે। અહીંયા આપણો લોટ એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે। આપણે એકદમ સરસ મસળી લીધો છે અને આપણા લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો હવે આપણે અહીંયા ગાંઠિયા બનાવશું। પૂરી જેવો એક આપણે લુઓ લેશું હાથમાં અને આપણે ગાંઠિયા બનાવવાની તૈયાર કરશું। એક નાનો પૂરી જેવો આપણે લુઓ લેશું, એને આપણે ગોળ કરી લેશું અને પછી આવી રીતે લંબગોળ કરી લેશું। અને આપણે રોટલી વણવાના પાટલા ઉપર જ બનાવશું આજે। તો આપણે આવી રીતે મૂકી અને આપણે હથેળી વડે આપણે અહીંયાથી આપણે બનાવશું, વજન દેશું અને આપણે આવી રીતે ગાંઠિયા બનાવી લેશું। અને પટ્ટી ચાકુ હોય એનાથી આપણે આને ઉખેડી લેવાનું। આવી જ રીતે આપણે બધા ગાંઠિયા બનાવી લેશું। તો અહીંયા આપણા ફાફડી ગાંઠિયા તૈયાર છે। તો ફાફડા ગાંઠિયા અરે તળેલા મરચાં ખાવાની બહુ મજા આવે છે। તો પહેલાં આપણે મરચાં તળી લેશું। તો આપણા ફાફડા ગાંઠિયા તૈયાર છે। એની ઉપર આપણે મરીનો ભૂકો છાંટી દઈશું અને થોડી હિંગ છાંટી દઈશું। તો આપણા ફાફડા ગાંઠિયા તૈયાર છે અને તળેલા મરચાં અને ગરમા ગરમ મસાલાવાળી ચાની રેસીપી આપણી ચેનલ ઉપર મૂકેલી છે અને મસાલાની પણ રેસીપી છે, તો તમે જોઈ લેજો। અને અહીંયા ફાફડી ગાંઠિયા આપણા એકદમ મસ્ત એવા તૈયાર છે। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી। તો આવજો।